સંતો સત્સંગના માધ્યમથી જીવાત્માને હંમેશા સમજાવવાની કોશિશ કરે છે અને એ જે સમજણ છે એ સમજાઈ જાય તો જીવન જીવન બની જાય. અને એ જ સમજણ આપણા શાસ્ત્રોમાં પણ બતાવી છે. એ જ સમજણ આવે એના માટે સંતવાણીના રૂપમાં ભજનો છે. આ બધું ઘણું બધું આપણે સાંભળીએ છીએ, ઘણું બધું આપણે વાંચીએ છીએ, પરંતુ જ્યારે આપણા જીવનમાં પ્રશ્ન ઊભો થાય અને એ પ્રશ્નનો જવાબ મેળવવા માટે આપણે કોશિશ કરીએ છીએ ત્યારે આપણને વાસ્તવિકતા સમજાય છે. સંસારનું કોઈ આપણે એવું દ્રશ્ય જોઈએ તો ઘણી જગ્યાએ આપણને પ્રશ્ન ઊભો થાય છે. જેવી રીતે ઘણા લોકો આગ્રા ફરવા જાય તો આગ્રામાં જોવા માટે ત્યાંનો તાજમહેલ છે. ઘણા લોકો જોઈને આવે તો એના ખૂબ વખાણ કરે છે. બીજું એ કે તાજમહેલની બનાવટ એવી છે કે જોઈને પ્રશ્ન થાય છે કે આને કઈ રીતે બનાવ્યો છે. કેમ કે તાજમહેલની બનાવટ એવી છે, એની રૂપરેખા એવી છે કે જે જોવે છે એના મનમાં પ્રશ્ન થાય છે. બીજું, સૂર્યનો ઉગવાનો સમય અને અસ્ત સમય નિર્ધારિત હોય છે, પરંતુ અગર એ સમયમાં જો અચાનક ફેરફાર થઈ જાય, એનો સમય સવારે ઉદય થવાનો 6:45 અને સાંજે અસ્ત થવા માટેનો સમય છે 7:50, પરંતુ અસ્ત થવાનો જે સમય છે એ અચાનક બદલાઈ જાય અને 4 વાગે અસ્ત થાય તો પ્રશ્ન થાય ને કે ભાઈ 4 વાગે કેમ અસ્ત થઈ ગયો. તો એવી રીતે સંતોએ પોતાની વાણીમાં પ્રશ્ન રાખ્યો છે, એટલા માટે કે અગર એનો એ પ્રશ્નનો જો જવાબ મેળવશે, એનો સાર સમજશે તો એને જીવનમાં ઘણી બધી સમજણ આવી જશે. કોઈ સંતે એની વાણીમાં કીધું છે, એક અચંબા એસા દેખા બંદર દોવે ગાય, दूध दूध सब पी गई, घी बनारस जाय मनवा, घी बनारस जाय. अटपटी વાત છે કે એક અચંબા ऐसा देखा બંદર દોવે ગાય. આ પ્રશ્ન જ છે હે ને. બંદર માને વાનર, હે ને. વાંદરાને ગાય દોતા જોયો કોઈ દિવસ? પણ એ સંતોએ લખ્યું છે કે બંદર દોવે ગાય. સંતો કી વાણી અટપટી, ઝટપટ સમજે ન કોઈ, જો ઝટપટ સમજે તો ચટપટ દર્શન હોય. કેમ કે એની અટપટી વાણી એવી હોય છે કે સમજાતી જ નથી, અને સમજાઈ જાય તો જીવનમાં જ્ઞાનનો પ્રકાશ ઉગી જાય, ઉદય થઈ જાય. તો અહીંયા સંતે કીધું કે બંદર દોવે ગાય, હે ને. આવું દ્રશ્ય કે જોયું નથી પણ લખ્યું છે, તો અહીંયા પ્રશ્ન થાય છે. તો પ્રશ્ન શું સમજાવે છે, એનો જવાબ શું છે? તો બંદર એટલે એને બંદરની ઉપમા આ મનને આપવામાં આવી છે, હે ને. મન કેવું છે? વાંદરા જેવું છે, હે ને. કહીએ છીએ ને કે આ મન મરકટ જેવું છે, હે ને. મરકટ એટલે કીધું કે આને ક્યાંય સ્થિરતા નથી, જ્યાં જાય ત્યાં ભાગે જ જાય છે, એની આદત જ છે દોડવાની, કૂદકા જ મારે. ઘડીક આ જગ્યાએ આ ઝાડથી બીજા ઝાડ ઉપર, એમ આપણું મન કૂદકા મારે છે, સ્થિરતા નથી. એટલે આને બંદરની ઉપમા આપી કે બંદર દોવે ગાય. આ મન બંદર જેવું છે અને ગાયને દોઈ રહ્યું છે, હે ને. ગાયને તો હે ને દોવા વાળો ગોવાળ હોય છે, પણ અહીંયા વાંદરો ગાય દોવે છે. બહુ મોટો પ્રશ્ન છે. તો કઈ ગાય? તો સંતોએ કીધું ગાયનો મતલબ છે ગૌ. ગૌ માને ઇન્દ્રિયો, હે ને. ગૌનો અર્થ થાય છે ઇન્દ્રિયો, હે ને. આ મનરૂપી વાંદરો આપણી ઇન્દ્રિયોને દોઈ રહ્યું છે, એનું એ શોષણ કરી રહ્યું છે. આપણી ઇન્દ્રિયોનો એ દુરુપયોગ કરી, ઉપભોગ કરે છે ઇન્દ્રિયોનો.
અને એ કહેવાય છે કે એનો ઉપભોગ કરીને દૂધ બધા પી ગયા, હે ને. આ ઇન્દ્રિયોનો એવી રીતે ઉપયોગ કર્યો, કેમ કે આ મન હંમેશા ઇન્દ્રિયોને પોતાના તરફ ખેંચે છે. અને કહેવાય છે કે મને એટલો બધો ઇન્દ્રિયનો ઉપયોગ કર્યો કે ઉપયોગ કરતા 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 જે એની અંદર શક્તિ હતી એ શક્તિનો એને ક્ષીણ કરી દીધો, હે ને. અને જ્યારે ઇન્દ્રિયો ક્ષીણ થવા લાગે છે તો આંખ એમ કે છે કે ભાઈ હવે હું થાકી ગઈ, હે ને. આંખ ક્યારે થાકે? એ જ્યારે ક્ષીણ થઈ જાય ને એનો મતલબ આંખ થાકી ગઈ, હે ને. પણ મન કોઈ દી થાક્યું? આંખ થાકી ગઈ પણ મન નહીં થાક્યું તો મન એમ કે છે કે ભાઈ, હે ને, થાકવાનો મતલબ આંખની કમજોરી. આંખમાં કમજોરી આવી એટલે જેવું દેખાતું હતું એવું એમાં ઉણપ આવી ગઈ, હે ને. એ આંખની કમજોરી છે. તો અહીંયા મન નથી થાક્યું, આંખ થાકી ગઈ, મન નથી થાક્યું એટલે મન આંખને કે છે કે ભાઈ, હે ને, ચશ્મા ચડાવી દે. એટલે મન કે છે પાછી ઇન્દ્રિય, હે ને, આ આંખે ચશ્મા ચડાવી દીધા. કાન કે હું થાકી ગયો, હે ને, તો ફરી પાછું મને એમ કે છે કે બેરોમીટર લગાવી દે, હે, તો બેરોમીટર લગાવી દીધું, હે. અને 32 નીકળી જાય તો દાંત નાખી દઈએ છીએ, હે. કહેવાનો મતલબ છે કે ઇન્દ્રિયો જ્યારે શિથિલ થઈ જાય છે, એની જે શક્તિ હતી દૂધની સમાન એ મન બધું પી ગયું. હવે દૂધ સબ પી ગયે, ઘી ગયા બનારસ, હે ને. હવે દૂધ વપરાઈ ગયું તો દૂધ વગરનું ઘી કેવું હોય? કેવું હોય? અને હોય તો કેવું વગર? દૂધ વગર ઘી મળે જ નહીં. આ દૂધ તો બધા પી ગયા છે પણ છતાં એમ કીધું કે ઘી બનારસ જાય, હે ને. તો જ્યારે ઇન્દ્રિયો શિથિલ થઈ ગઈ તો આ શરીર કેવું થઈ જાય, હે ને. જે લીંબુમાંથી રસ તમે કાઢી લો પછી શું વધે, હે ને. એના છિલકા સિવાય કાંઈ વધવાનું નથી. જે મોસંબીમાંથી, જે ફળમાંથી તમે રસ નીચોવી લો છો પછી છિલકા સિવાય કાંઈ વધતું નથી. આ માયાની શક્તિમાં ઇન્દ્રિયો બધી ક્ષીણ થઈ ગઈ એટલે શરીરમાં કોઈ પણ પ્રકારનો કસ રહેતો નથી. પછી જીવ વિચાર કરે છે કે આ જીવન મળ્યું અને એને મેળવીને કઈક ભક્તિ સાધના કરીને મુક્તિ મેળવવાની હતી, પરંતુ સમય બધો વીતી ગયો, હે ને. એ શક્તિ હણાઈ ગઈ. મુક્તિનો માર્ગ તો સંતોએ અલગ બતાવ્યો છે, કેમ કે અહીંયા સંતો એમ કે છે કે મન મથુરા, દિલ દ્વારિકા, કાયા કાશી જાન, દસવા દ્વારા બેહરા, તામે જ્યોતિ પહેચાન. કે આપણું મન મથુરા જેવું છે. મથુરામાં કંસ રહેતો હતો, આ મન કંસ જેવું છે, હે ને. ધોખો કરવા વાળું, કપટ કરવા વાળું, છલ કરવા વાળું. મન મથુરા, દિલ દ્વારિકા. આ દિલ છે એ દ્વારિકાની સમાન છે, કેમ કે દ્વારિકાની અંદર ભગવાન વાસ કરતા હતા. તો આ દિલ રૂપી દ્વારિકામાં ઈશ્વરનો વાસ છે. કાયા કાશી જાન, કાયા માને આપણું આ શરીર જ કાશીની સમાન છે. અને આ જ દેહની અંદર જીવાત્મા મુક્તિ પામી શકે છે. મનુષ્ય શરીર પ્રાપ્ત કરીને મુક્તિનું સાધન જાણી શકે છે. તો એ મુક્તિનું સાધન શું છે? તો રામાયણમાં તુલસીદાસજી લખ્યું છે, મહામંત્ર જોઈ જપત મહેશું, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ. મહામંત્ર જોઈ જપત મહેશું, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ. અહીંયા તુલસીદાસજી રામાયણમાં વર્ણન કરે છે કે મહામંત્ર જોઈ જપત મહેશુ, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ. કે એવા મહામંત્રનું જ્ઞાન જાણ્યા પછી જીવાત્મા આ જીવનમાં મુક્તિ પામી શકે છે. તો મહામંત્ર કોને આપવાનો છે? શરીરને નહીં, કેમ કે જન્મ અને મરણ તો એ મનનો રોગ છે. મનના કારણે મન એવં મનુષ્યના કારણમ બંધન મોક્ષયો.
મન જ્યારે ઇન્દ્રિયોના બંધનમાં બંધાઈ જાય છે તો એનો જન્મ અને મૃત્યુ એને લાગી જાય છે. પરંતુ જ્યારે મન આમાંથી મુક્ત થઈ જાય છે, ઇન્દ્રિયોના બંધનથી, વિષય વાસનાઓથી મન મુક્ત થઈ જાય છે, તો એને મુક્તિનું સાધન કીધું છે, એને મુક્તિ મળી જાય છે. તો મંત્રની કોને જરૂર છે? શરીરને નહીં, મંત્રની જરૂર મનને છે. કેમ કે મનને જ નિયંત્રણ કરવાનું છે, મનને જ રોકવાનું છે. કેમ કે પ્લેનને રોકવા વાળી બ્રેક છે, ટ્રેનને રોકવા વાળી બ્રેક છે, સાયકલને પણ રોકવા વાળી બ્રેક છે. તો મનને રોકવા વાળો પરમાત્માના નામનો મહામંત્ર છે. અને એ મહામંત્ર સ્વયં ભગવાન શંકર જાણતા હતા અને એ જ મહામંત્રનું જ્ઞાન એને લોકોને કરાવ્યું. કાશી મુક્તિ હેતુ ઉપદેશું, આ કાયારૂપી કાશીમાં એ ઉપદેશ કરાવ્યો અને જીવોને મુક્તિનું દાન આપ્યું. તો આ મનુષ્ય દેહ એ કાશીની સમાન છે અને આ દેહની અંદર પરમાત્માનું નામ જાણી લેવું અને એની દીક્ષા જ્યારે મનને મળી જાય છે તો એ નામ દ્વારા મન સ્થિર થઈ જાય છે. ચારેય બાજુ ભટકતું હોય તો એની અંદર સ્થિરતા આવી જાય છે અને એ જ સ્થિરતા એ લક્ષ્યને સાધી શકે છે. કેમ કે લક્ષ્ય સાધવું હોય તો સ્થિરતાની જરૂર પડે છે. મનને લક્ષ્ય સાધવાનું છે ઈશ્વર, મનનું લક્ષ્ય પરમાત્મા છે, તો એને સ્થિરતા લાવવી પડશે. તો સ્થિરતા આવી શકે છે કેવલ નામથી, એ નામરૂપી મંત્રથી. અને એ જ મહામંત્રનું જ્ઞાન સમયના તત્વદર્શી કરાવે છે કે જે મહામંત્ર એટલે શ્રેષ્ઠ મંત્ર છે. એવો મંત્ર જે શ્વાસોશ્વાસનો મંત્ર છે એ સદગુરુ મહારાજ કરાવે છે. તો આવા મહામંત્રનું જ્ઞાન જાણવું હોય તો સમયના સદગુરુ પાસે જવું પડે છે. મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો, મેં કાંઈ મેલો મારા રુદિયા વચાળ, નિરંજન માળા મેં પહેરી. સંતોએ કીધું કે ગુરુજીએ એવો મંત્ર આપ્યો કે જે રુદિયાની વચ્ચે છે. હે ને? અગર જીભે બોલવા વાળો હોય તો એ શબ્દ અહીંયા એવો લાગત કે મેં કાંઈ મેલો મારા જીભ્યા વચાળ. પણ આ મહામંત્ર એવો છે જે હૃદયમાં ધારણ કરવા વાળો છે, જે મનને કંટ્રોલ કરવા વાળો છે, જે મનને મુક્તિ આપવા વાળો છે. હે ને? અને સદગુરુ આપે છે. તો આવા મહામંત્રનું જ્ઞાન પ્રાપ્ત કરી અને જીવનમાં મુક્તિ મેળવી લો અને તો જ આ જીવનનું રહસ્ય સમજાશે અને તો જ જીવનનો જે પ્રશ્ન છે, જન્મ અને મરણનો મોટો પ્રશ્ન છે, તો આ મંત્ર દ્વારા, મુક્તિ દ્વારા એનો ઉકેલ લાવી શકાશે. એટલું કહેતા વિચારોને વાણીને વિશ્રામ આપીશ. જે કાંઈ સાંભળ્યું એના પર મંથન કરશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.